પ્રશાંત શાહ અમદાવાદથી. આમ તો જનરલી રોજ સવારે ચાલવા જવું તો નોર્મલ 30-35-45 મિનિટ હું ચાલતો હતો. પછી એક દિવસ સવારે એવું થયું કે 2 રાઉન્ડ લગાવીને થોડી વાર ઊભા રહેવું પડ્યું એમ. પછી એમ લાગ્યું કે ના, આ તો કદાચ થાક લાગ્યો હશે, એટલે આ દુઃખ એમ કે શ્વાસ ચડ્યો હશે. પછી રાતે લગભગ 8 વાગ્યા પછી પેલું ખીચડી ખાધી, નોર્મલ જે આપણે ખાઈએ છીએ રોજ સાંજના ટાઈમમાં, રાતે લગભગ. અને એના પછી રાતે ગેસ થયો એમ. અને ગેસ એટલો બધો થયો તો થોડું આપણને આમ છાતીમાં ભાર જેવું લાગે એમ. પછી એમ થયું કે ના, ગેસ છે એમ કરીને રાત કાઢી નાખી. પછી સવારે મેં મિસિસને કીધું કે યાર દુખે છે એમ. પછી કે ના, આ તો કદાચ ગેસ હશે, એટલે 1-2 દિવસ આપણે ઘરેલું દવા કરીએ એટલે સારું થઈ જશે એમ. પછી અમે એમ કરીને 2-3 દિવસ કાઢી નાખ્યા. અને પછી તો પણ ઘણીવાર આ બધા પ્રોબ્લેમ્સ દિવસમાં એકાદ વાર થયા કરે કે દુખે છે એમ. પણ આપણને એમ થાય કે ના, કશું નથી, આ ગેસ્ટ્રિક ટ્રબલ જ છે. પછી રહેવાયું નહીં તો મારા ફિઝિશિયન છે ડૉક્ટર શૈલેષ કોઠારી, મારા મોટા બ્રધર છે કેનેડા, જયેશ શાહ કરી, ડૉક્ટર જયેશ શાહ. પછી એમને ફોન કર્યો તો કે આ તો થોડો પ્રોબ્લેમ છે, એટલે તમે તાત્કાલિક એન્જિયોગ્રાફી કઢાવો. સાહેબે જે મારા ફેમિલી મેમ્બર્સ છે ડૉક્ટર કોઠારી, એમના કીધાથી અમે પછી એન્જિયોગ્રાફી કરી. અને એની અંદર એવી રીતના રિઝલ્ટ હતા કે તાત્કાલિક આપણે સર્જરી કરવી પડે એવું છે એમ. એટલે પછી મારા જે ફિઝિશિયન છે ડૉક્ટર શૈલેષ કોઠારી, એમને ડૉક્ટર અનિલ સાહેબનું આપી સજેસ્ટ કર્યું કે જો એ કરી આપે અને એમનો ટાઈમ મળતો હોય તો બહુ સારામાં સારું છે. એટલે પછી મારા જે મોટા બ્રધર છે એમના કોન્ટેક્ટ સાહેબ સાથે હતા, એમને ફોન કર્યો ડૉક્ટર જયેશ શાહે. અને પછી મારા મિસિસે રાતે 12 વાગે એમને ફોન કર્યો કે સાહેબ આવું થયું છે અને આ રીતનું છે. તો સાહેબે તાત્કાલિક સવારે કે તમે આવી જાઓ અને આપણે બધા રિપોર્ટ્સને બધું જોઈને તાત્કાલિક આપણે એનું ડિસિઝન લઈ લઈએ એમ. એટલે સવારે અમે આવ્યા અને સાહેબને બતાવ્યું અમે. અને સાહેબે કીધું કે આમાં તાત્કાલિક સર્જરી કરવી પડશે. અને પછી અમે એટ ધ સ્પોટ એમ જે સાહેબે અમને કીધું એવું તરત જ દાખલ થઈ ગયા અહીંયા. અને સાહેબે પછી નેક્સ્ટ ડે અમારે સવારે બાયપાસ સર્જરી કરી. એટલે હું સૌથી પહેલાં તો થેન્કફુલ ટુ ડૉક્ટર જૈન સાહેબ એન્ડ ડૉક્ટર્સ, પેરામેડિકલ સ્ટાફ, નર્સિંગ સ્ટાફ્સ એન્ડ ઓલ એકાઉન્ટ એન્ડ પેરામેડિકલ સ્ટાફ. થેન્ક યુ વેરી મચ. એટલે અહીંયાનું જે છે ઓપરેશનનું આઈસીયુમાં એ બહુ ઘણો કોઓપરેટિવ સ્ટાફ છે એમ, કે જે લોકોએ અમને ઘણો સપોર્ટ કર્યો. અને અડધી રાતે 4 વાગે પણ આપણને કંઈક થતું હોય તો દોડીને બધા ભેગા થઈ જાય. આપણને એમ કે ભાઈ થોડું દુખે છે, પણ આપણને માનસિક રીતના બહુ એમને સપોર્ટ કર્યો કે આ કશું છે નહીં, સાહેબે જે સર્જરી છે એ સરસ થઈ ગઈ છે, એટલે કંઈ પણ થાય એમાં તમારે ચિંતા કરવાની જરૂર નથી. એટલે સર્વે બધાને મારા ખૂબ ધન્યવાદ, ત્યાંના બધા સર્જિકલ સ્ટાફ ને બધાને. અને હું ફરીથી એકવાર ડૉક્ટર સાહેબનો ખરેખર ધન્યવાદ કરું છું. થેન્ક યુ વેરી મચ. પ્રાર્થના કરી કે તમારા એવા સ્ટ્રોંગ આપે કે બધા અહીંયાથી સાજા થઈને તમારા હાથમાં જસ રેખા છે, તમારા હાથમાં એટલી મજબૂતી આપે કે આવનારો પેશન્ટ એકદમ હસતો જાય. હું બીના શાહ, પ્રશાંત શાહ પેશન્ટના પત્ની. અહીંયા આવવા માટે અમને પ્રેરિત કરવા બદલ ડૉક્ટર કોઠારી સાહેબ અને ડૉક્ટર જયેશભાઈ શ્રી શાહ, જે મારા જેઠ થાય, બંને ડૉક્ટરોની ખૂબ આભારી છું. અને જૈન સરની પણ ખૂબ આભારી છું કે અમને સાચી સલાહ આપી, વહેલામાં વહેલી તકે સર્જરી કરી આપી. અને અમને ખૂબ સારું અહીંયા અનુભવ મળ્યો છે. મને કાઉન્સેલિંગ માટે જ્યારે બોલાવી હતી નિસર્ગ સરે પ્રી ઓપરેટિવમાં, ત્યારે મેં એક જ વસ્તુ કીધી હતી. એ મને બધું સમજાવતા હતા કે સાહેબ, હું બીજું કંઈ નથી કહેતી, પણ હું તમને મારા હસબન્ડની સર્જરી માટે ઓલ ધ બેસ્ટ કહું છું, કે તમારા હાથમાં ભગવાન એટલી શક્તિ આપે કે મારા હસબન્ડને એમ કેમ મને મળે. બધા જ જૈન સર અને આખી ટીમ, હોલ એપિક હોસ્પિટલ સ્ટાફનો હું ખૂબ આભાર માનું છું.